જય સ્વામી વિદ્યાર્થી મિત્રો, આપણે ફાઉન્ડેશન ની અંદર થોડા દિવસોથી આપણે સમીકરણ બરાબર તમને મેં આગળ પણ કીધું છે કે આ વસ્તુ આપણે જરૂરી છે જ્યાં સુધી તમારો અભ્યાસ ચાલુ રહેશે ત્યાં સુધી આ વસ્તુ આવવાની છે બરાબર તમને ખૂબ જ શાંતિથી આપણે જોવાનું છે પહેલા આપણે શું કર્યું હતું તો કે સમીકરણ કઈ રીતે બને એ આપણે શીખ્યા પછી આપણે વાક્ય પરથી સમીકરણ સમીકરણ પરથી વાક્ય સરવાળો જોઈ ગયા બાદબાકી જોઈ ગયા સરવાળા બાદબાકી શું હતું તો કે બરાબરની આપણો જે હાથ છે ચલો આ બાજુ છે આ 5x બાજુ એ કઈ બાજુ કહેવાય તો કે ડાબા અને આ જબા એટલે બરાબરની એક બાજુ ડાબા અને એક બાજુ જબા એ રીતે આપણે કરતા હતા બરાબર છે પછી બીજો આપણે શું કરતા હતા એની અંદર સ્મોલ એક જ રીત છે નાની એવી શું તો કે બરાબર ની ડાબી બાજુ થી જમણી બાજુ લાવો તો અથવા જમણી બાજુ થી ડાબી બાજુ લાવો તો જો સરવાળો હોય તો બાદબાકી થાય બાદબાકી હોય તો સરવાળો થાય એટલું આપણે ધ્યાન રાખવાનું છે બરાબર બીજો આપણે કોઈ પણ વસ્તુ આપણે જોવાની નથી સરવાળો તો બાદબાકી બાદબાકી હોય તો સરવાળો એટલું જ આપણે ફક્ત જોવાનું હતું આપણે કદાચ ટાઈમ હશે તો પાછળ આપણે થોડું કરાવીશું આગળનું એક બે ઉદાહરણ એ રીતે તમારે સોલ્યુશન થાય થોડું હવે આજે તમે રકમ જોઈ હશે આપણને ટેવ હોય કે શું તો કે જ્યારે પણ લેક્ચર ચાલુ થાય તો સર બોલે એની પહેલા આપણું શું થાય કે બોર્ડ પર આપણી નજર છે કે બોર્ડ પર નજર ગઈ તો ઘણા બધા વિદ્યાર્થીઓને ખબર પડી ગઈ હશે કે હા કંઈક તો છે બરાબર આમાં સરવાળાની સામે એવી ગુણાકારની એવી ભાગાકારની એવી તો કરવાનું છે શું આમાં આપણે પ્રશ્ન થાય ને કે શું કરવાનું હશે તો તમને પહેલા પણ મેં કીધું છે બે ચલ હોય અથવા એક ચલ અને બીજું અચલ હોય તો બંને વચ્ચે કયો નિયમ લાગે ગુણાકાર કયો નિયમ લાગે છે ગુણાકાર ગુણાકાર નો આપણે ઉપર ઉપર કહે ગુણાકાર માટે પણ જેમ સરવાળો બાદબાકી કરતું હતું ને એમ આપણે બરાબર ની આ બાજુ હોય તો ગુણાકારમાં હોય ને આ બાજુ આવે તો ભાગાકારમાં અને જો ભાગાકારમાં હોય તો આ બાજુ આવે તો ગુણાકારમાં બરાબર હવે આપણે સૌથી પહેલા જોઈએ આ 5x છે 5 અને x વચ્ચે કયો નિયમ લાગશે બરાબર તો ગુણાકાર નો નિયમ લાગે કયો લાગશે ગુણાકાર પહેલી રીતે ચાલો 5 ગુણ્યા x બરાબર 25 બરાબર છે અત્યારે આપણે જે મુજબ વાત કરી ચલો આ બંને ચલો અને અચલ જોડે રાખ્યા હતા હવે આ બંને વચ્ચે કયો નિયમ લાગે તો કે ગુણાકાર કયો આપણે ગુણાકાર નો નિયમ બરાબર છે હવે આપણે ધ્યાન રાખવાનું છે હવે આનો આપણે ઉકેલ શોધવાનો છે હવે ચલને તો આપણે તે જ જગ્યા પર રાખવાનો છે અચલ છે એની સાથે આપણે ગમે તે ગુણાકાર ભાગાકાર જે તો એટલે આપણે કરવાનું છે બરાબર ચલો 5 ને આપણે કઈ બાજુ લઈ જવાનું છે ડાબા કે જબા તો કે પહેલા હાથ જોવાનો આ રકમ લખવાની પછી હાથ જોવાનો કે હા ભાઈ મારો ડાબો હાથ છે તો ડાબી બાજુ જમનો હાથ છે તો જમની બાજુ બરાબર ને ચલો ડાબા બરાબર જબા બરાબર એનો આપણે ઉકેલ શોધવાનો છે ચલો હવે આપણે શું કરો 5 ને જબા બાજુ લઈ જતા કેમ તો કે 5 કઈ બાજુ છે ડાબા બાજુ એટલે 5 ને આપણે કઈ બાજુ લઈ જવાનું છે જબા બાજુ લઈ જવાનું છે 5 ને જબા બાજુ લઈ જતા શું છે 5 ને જબા બાજુ લઈ જવાનું છે ચલો હવે આપણે જોઈએ કે સરવાળા શું કરતા જો સરવાળો હોય તો આ બાજુ આવતો તો બાદબાકી થતી હવે ગુણાકારમાં આપણે શું કરશું તો ગુણાકારનો પણ બહુ જ સિમ્પલ છે શું જો ગુણાકારમાં હોય તો ભાગાકારમાં આવશે બરાબર છે ચલો x ના x આ 25 છે આ બાજુ ગુણાકારમાં હતું આ બાજુ આવશે એટલે છેદમાં જ હશે પડી ગઈ બધાને ખબર પડી ગઈ છે ખૂબ જ ધ્યાનથી જોજો શું છે તે ગુણાકારમાં છે તો આ બાજુ આવશે તો ભાગાકારમાં થશે બરાબર છે ચલો x હતો 5x 5 આ બાજુ ગયા ગુણાકારમાં આ બાજુ હતા આ બાજુ આવ્યો એટલે ભાગાકારમાં થઈ ગયું એટલે છેદમાં ગયું બરાબર હવે શું આપણને ભાગ ચલાવતા આવડે છે પાછું પાછું 25 બરાબર છે તો કે x બરાબર 5 મળી ગયું આપણને x ની કિંમત મળી ગઈ બરાબર છે એ સિમ્પલ છે x ની કિંમત મૂકવાની જરૂર નહીં પણ અહીં આપણે ગોઠવી લો કે x બરાબર આપણે 5 મૂકી દે પાછું પાછું 25 તો 25 બરાબર 25 તો આપણો જવાબ કેવો છે સાચો છે બરાબર છે હવે બીજો દાખલો જો બીજો દાખલો શું છે 8y બરાબર 40 સેમ દાખલો છે ગુણાકારનો છે કેમ તો કે ચલ ના ચલ ભેગું હોય
જ્યારે પણ ચલ અને અચલ તમે ભેગું જો એટલે એની વચ્ચે કયો નિયમ લાગે ગુણાકાર બરાબર છે 8 y = 40 બીજો ખાસ વસ્તુ ધ્યાન રાખજો 8 y મેં લખું છું બરાબર તમારે તમારી નોટની અંદર લખવાનું નથી અત્યારે તમે આ ચાર દાખલા માટે લખી શકો વાંધો નહીં પણ જ્યારે પણ તમે દાખલો કરશો ત્યારે તમારે એટલું આપણે વધારે મજૂરી કરવી અથવા એક લીટી આપણે વધારે બગડીવું આપણે કરવું નહીં બરાબર ડાયરેક્ટ ખબર પડી જાય તો તમને મેં સમજાવું છું અત્યારે એના માટે મેં ખાલી અત્યારે ગુણાકારની નિશાન લખું છું કે એથી ડાયરેક્ટ ઉકેલ તમને મળવાનો શરૂ થઈ જાય બરાબર છે 8 y = 40 બરાબર ડાબા હાથ બાજુ ડાબી બાજુ અને જમણા હાથ બાજુ જમણી બાજુ આપણે નોટની અંદર લખ્યા ને તો કે ડાબી બાજુ જમણી બાજુ બરાબર છે ચલો હવે શું કરવું પડશે અહીંથી 8 ને લઈ જવું પડશે કઈ બાજુ તો કે જમણી બાજુ તો કે 8 ને જમણી બાજુ લઈ જતા બરાબર લઈ જઈએ છે 8 ને જમણી બાજુ લઈ જઈએ ચલો લઈ જાઓ ચલો y = 40 ના છેદમાં 8 બરાબર y = 40 ના છેદમાં 8 ગયું ખબર પડી ને 8 આ બાજુ ગયો ગુણાકારમાં છે એટલે આ બાજુ જશે એટલે ભાગાકારમાં હવે અમુકને ઈચ્છા એવી થાય કે સર આપણે તમને ભાગાકાર તો બોલો છો પણ ભાગાકારની નિશાની તો મૂકતા નથી બરાબર તો 40 ભાગ્યા 8 આવું તમારે લખવું જોઈએ ને બરાબર છે પણ ખાસ ધ્યાન રાખવાનું છે 40 ભાગ્યા 8 આ બંનેમાં શું ફરક છે તો કોઈ પણ જાતનો ફરક નથી જવાબ તો આપણને જે આવશે તે જ બરાબર છે તો અમુક વિદ્યાર્થી છે તે આવું કરે ચાલે તો કે ચાલે આ મેં તમને એના માટે કરું છું કે તમારે આગળ જતા આ જ વસ્તુ કરવાનું છે આ ઉપર ભાગાકાર જ છે પણ એ દર્શાવવાની રીત જુદી છે તમે ફોનની અંદર જ્યારે પણ તમે કેલ્ક્યુલેટર વાપરતા હશો ત્યારે જ્યારે પણ તમારે ભાગ્યની જરૂર પડે ભાગ્યની જરૂર પડે તો અમુક ફોનની અંદર ભાગ્યની નિશાની આપેલી હોય છે ભાગાકારની અમુક ફોનની અંદર આવું ત્રાસી લીટી આપેલી હોય છે એ શું છે તો કે આ પણ ભાગાકાર જ છે બરાબર છે એટલે આપણે ધ્યાન રાખવાનું છે બરાબર ચલો y = 40 ના છેદમાં 8 40 ના છેદમાં 8 એટલે કે શું 40 ભાગ્યા 8 સરખું જ છે ચલો હવે શું થશે 8 5 40 બરાબર ને 8 5 40 થયું ચલો તો કે y = કેટલો જવાબ મળ્યો 5 મળી ગયા y = કેટલા મળ્યા તમને 5 કઈ રીતે તો કે 40 ભાગ્યા 8 કરશો જ્યારે પણ તમે 40 ભાગ્યા 8 કરો 40 ભાગ્યા 8 તો કે 8 5 40 થઈ ગયું આપણો સિમ્પલ ભાગાકાર છે આપણે ડાયરેક્ટ ઉડાવી દઈએ બરાબર છે તો બે દાખલા તમને ખબર પડી ગઈ હવે જે વિદ્યાર્થીઓને આ બે દાખલામાં ખબર પડી ગઈ હોય આ બે દાખલા એકદમ સેમ જ છે તો એવા વિદ્યાર્થીઓ માટે ખાસ એક સૂચના છે કે એ વિદ્યાર્થીઓ પોતાનો ફોન સ્ટોક કરે જે વિડીયો આપણો છે સ્ટોક કરવાનો છે તારે અને આ બે દાખલા જાતે ગણવાના છે તારે બરાબર જાતે ગણો અને પછી વિડીયો પ્લે કરો પછી તમે તમારા ચોપડામાં અને વિડીયોમાં બંને બાજુ તમારે જોવાનું છે અને પછી તમારે ચેક કરવાનું છે કે તમારે ભૂલ કઈ પડે છે બરાબર તો એ રીતે તમારે પાકું થાય એક જ ટાઈમમાં બે કામ થઈ જશે બરાબર ચલો હા 3j = 15 બરાબર છે 3j છે કેટલો નિયમ લાગશે 5 z = 15 શું છે 5 z આ 2 નહીં હા ઝેડ છે બરાબર જીબ્રાનો ઝેડ બરાબર છે ને 5 z = 15 હવે શું કરશું ડાબા બાજુ કઈ છે કે ડાબી બાજુ બરાબર જમણી બાજુ થઈ ગયું હવે કોને આપણે લઈ જવું પડશે તો કે આપણે 5 ને આ બાજુ લઈ જવું પડશે ચલો ને તો આપણે ત્યાં જ રાખીશું ચલો ઝેડ ને ત્યાં રાખીશું 5 ને આ બાજુ લઈ જઈએ તો 15 ભાગ્યા 5 બરાબર ડાયરેક્ટ તમને ખબર પડી જાય તો 5 3 15 બરાબર છે તો ઝેડ = 3 ક્લિયર થયું આટલું બરાબર છે ચલો હવે શું આગળ બીજો દાખલો સૌથી પહેલા કરી દઈએ 10 × m = 100 બરાબર બંને વચ્ચે કયો નિયમ લાગશે ગુણાકારનો તો કે 10 × m = 100 બરાબર તો કે ડાબા બરાબર જમા બરાબર ને ચલો અહીંયા અમને ત્યાં રાખીશું
ચલો ગુણાકાર માં છે આ બાજુ છે એટલે ભાગાકાર માં થઈ જશે તો 100 ભાગ્યા 10 થઈ જશે ચલો આનો આપણે શું કરું 10 10 100 ઉડાડશું બરાબર 10 10 100 ઉડાડ ઉડી જશે જો હંમેશા આપણે ગણિત માં જેટલું બને એટલું શોર્ટકટ રીત અપનાવવાની 10 તો 100 કરવાની જરૂર નહીં 100 થાય ઉપર નીચે મીંડા છે એટલે ઉપર નીચે મીંડા ઉડાઈ દેવાના કેટલા થાય તો કે m બરાબર 10 બરાબર છે જેટલું બને એટલું આપણે ગણિતમાં જેટલું આપણને દેખાય ને કે ચલો આને મેં નાનું કરી દો આને મેં નાનું કરી દો જેટલા વિચાર આવે એટલા આપણે નાના કરી દેવાના બરાબર છે હવે આપણે કર્યું 10 10 100 થઈ ગયું આ રહ્યો તમારો ઉકેલ બરાબર ઉકેલ સુધો ના કઈ વધારવાનો નહીં જેમ આપણે જો સરવાળા બાદબાકીના જેમ દાખલા ગણીએ છે એ જ રીતે છે ને આમાં કઈ વિશેષ છે કે આપણે ગમે તે દાખલો આપીએ ધારો કે ભાગો સંભાગ ગણીએ ગુણાકાર કરીએ અથવા સરવાળો કરીએ બાદબાકી કરીએ ભાગાકાર કરીએ એ જ વસ્તુ છે આમાં તમારે ખાલી એટલું ધ્યાન રાખવાનું છે કે કઈ કયા ટાઈમે કઈ વસ્તુ વપરાશે એટલું જ આપણે ધ્યાન રાખવાનું છે કે વારંવાર આપણે પ્રેક્ટિસ કરશું તો એકદમ સહેલા દાખલા છે બરાબર આપણે એમ વગર આમ માથા પર ગણિતને લઈ લીધું ગણિત આવડતું નહીં આવડતું નહીં બરાબર છે એકદમ ઈઝી છે તમને બધાને આવડે પણ છે ઘણી બધી મહેનત તમે કરો છો હવે આપણે થોડી વધારે મહેનત કરવાની જરૂર છે બરાબર થોડી વધારે મહેનત કરશો એટલે આ બધી વસ્તુ તમને આવડી જશે બરાબર અને આ વસ્તુ આવડી જશે એટલે 10 વર્ષ સુધી તમારે આ વસ્તુને જોવાની નથી એકવાર તમે શીખી ગયા શું હતો કે સરવાળો હોય તો બાદ બાકી બાદ બાકી તો સરવાળો ડાય બાજુ કઈ બાજુ કહેવાય જમણી બાજુ કઈ બાજુ કહેવાય ગુણાકાર હોય તો ભાગાકાર અને ભાગાકાર હોય તો ગુણાકાર આટલું જ આપણે જોવાનું છે બરાબર આની અંદર ઘણી બધી વસ્તુ બીજી આવશે પણ જો તમને આટલી વસ્તુ ક્લિયર થઈ ગઈ હશે તો આગળનું તો એકદમ ઈઝી છે બરાબર છે ચલો હવે આપણે એક થી બે દાખલો આપણે ગઈ વખતે રિવિઝન કરી લઈએ પાંચ પ્લસ એક્સ ઇઝ ઇક્વલ ટુ એટ બીજો દાખલો લઈએ એક્સ માઇનસ ફોર ઇઝ ઇક્વલ ટુ ટેન બરાબર માઇનસ ને પ્લસ બંને દાખલો લઈ લઈશું બરાબર આગળ આપણે બે લેક્ચરોમાં અભ્યાસ તો કર્યો જ છે સરવાળો તો બાદ બાદ કરી દેવો સરવાળો બરાબર એ આપણે તરત જોઈ લઈએ ચાલો આવી બાજુ બરાબર જમણી બરાબર છે હવે આપણે શું રહેવાનું તો કે આપણે ચલને તેની તે જગ્યા પર મૂકવાનું છે જે ચલ છે એને આપણે લઈ જવાનું છે ચલો ચલ કોણ છે તો કે x આપણે ચલ છે તો કે x ને આપણે અહીં રાખશું બરાબર છે એની પહેલા સૌથી પહેલા આપણે એક વાક્ય લખવું પડશે શું આની અંદર મેં લખ્યું નથી જો હવે મારે પણ અમુક ટાઈમે સ્પીડ હોય તો તે ટાઈમે આપણે રેગ્યુલર લખતા ના હોય એટલે આપણને આઈડિયા ના આવે આપણે તમારે અત્યારે ફરજિયાત લખવાનું જ છે બરાબર છે આની અંદર પણ તમારે લખી દેવાનું શું તો કે 10 ને જમણી બાજુ લઈ જતા આ બાજુ શું સોરી આવું છે 3 છે 3 જણા હતા ચલો આ 3 જણા હતા એટલે એ જવાબ આવશે 5 બરાબર હા જો હવે નાની નાની મિસ્ટેક થઈ જાય જ્યારે પણ આપણે દાખલો ગણતો હોય તો આવી એક નાની મિસ્ટેક ના કારણે આખો જવાબ બદલાઈ જાય ને તો અમને ના થઈ તો અમને ધ્યાન રાખવાનું બરાબર અને જેવી રીતે પોતાની જાતે ગયેલો છે એ થોડું માફ કરજો તમારે થોડું તું થયું કે સર આ દાખલો ગયેલો છે તો મારી ભૂલ છે મેં ચેક માં કહેશે તો માફ કરજો આ તમારો જવાબ સાચો છે ચલો હવે શું છે પાંચ ને આપણે જવા બાજુ લઈ જવાનું બરાબર પાંચ ને જવા બાજુ લઈ જતા ચલો લઈ જાઓ એક્સ બરાબર આઠ ને આ બાજુ જો અહી પાંચ પ્લસ છે આ બાજુ જશે તો માઇનસ માઇનસ પાંચ એક્સ બરાબર કેટલા થશે આઠ માંથી પાંચ જાય તો કેટલા રહે ત્રણ એક્સ બરાબર કેટલા થશે ત્રણ બરાબર છે આ તમારે રિવિઝન છે એટલે આપણે ફટાફટ આપણે પતાવ્યા છે ચલો બીજું શું છે ડાબી બાજુ બરાબર જમણી બાજુ બરાબર કોને લઈ જવું પડશે ચાર ને આ બાજુ લઈ જવું પડશે ચલો ચાર ને અથવા ચાર ને ના કે માઇનસ ચાર ને માઇનસ ચાર ને જમણી બાજુ લઈ જતા હવે માઇનસ ચાર ને જમણી બાજુ લઈ જાય બરાબર ને પેલી બાજુ હશે શું થશે તો કે પ્લસ શું થશે પ્લસ ચલો એક્સ ઇઝ ઇક્વલ ટુ દસ વત્તા ચાર બરાબર તો એક્સ બરાબર ચૌદ બરાબર છે આપણે જવાબ ચેક કરવા માટે શું કીધું હતું તો કે જ્યારે પણ તમારે કોઈ પણ જવાબ ચેક કરવો હોય તો તમારે શું કરવાનું છે તો આપણે એને રકમમાં મૂકવાની જે આપણું પહેલું સમીકરણ છે એને અંદર તમારે મૂકવાની અને પછી આપણે ચેક કરી લેવાનું છે બરાબર છે તો આ લેક્ચરમાં આપણે આટલું રાખીએ છીએ
કેસોમાં